नमस्कार दर्शक मित्रों, हूँ प्रीति सनान से सिटी न्यूज में आप सौनું स्वागत करू छू। समाचारों की शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। कपराड़ा विधानसभा की चूंटणी की मतगणतरी शांतिपूर्ण माहौल में संपन्न थई। बीजेपी ना जीतूभाई चौधरी ए भव्य जीत हासिल करी। दमन में एकता ट्रेवल्स ना बस में लागी भीषण आग। अने दिवाळी ना माहौल में फटाकड़ा नु वेचाण में मंदी नो माहौल। हवे समाचार विगतवार जोईए। कपराड़ा विधानसभा की पेटा चूंटणी की मतगणतरी पूर्ण शांतिपूर्ण माहौल में संपन्न थई। कपराड़ा विधानसभा की पेटा चूंटणी की मतगणतरी शांतिपूर्ण माहौल में संपन्न थई छे। आज दिनांक 10 नवंबर ना रोज कपराड़ा विधानसभा की पेटा चूंटणी मतगणतरी योजाई थी, जेमा आज शांतिपूर्ण माहौल में मतगणतरी संपन्न थई थी। साथ जयरे मतगणतरी की शुरुआत थी तेरे बीजेपी उम्मीदवार जीतूभाई चौधरी साथ अन्य उम्मीदवारों उपस्थित रहा था। भारतीय जनता पार्टी ना तमाम कार्यकर आगेवानो प्रदेश लेवल थी अने अमारा राष्ट्रीय नेता अने भारत देश ना वड़ा प्रधान नरेंद्र मोदी साहेब, अमित शाह, राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा, गुजरातना मुख्यमंत्री विजयभाई रूपाणी साहेब, पार्टी ना अध्यक्ष सी आर पाटिल साहेब, नायब मुख्यमंत्री आदरणीय नितिनभाई पटेल साहेब अने वलसाड़ जिल्लाना अध्यक्ष आदरणीय भाई कनुभाई देसाई साहेब, तमाम मंडलना तमाम संगठन, वलसाड़ जिल्लाना दरेक तालुकाना दरेक संगठन मंडल, टोटल तमाम संगठन अने नवसारी, वलसाड़, सूरत समग्र विस्तार मांथी तमाम कार्यकर्ताए जे मेहनत करी छे अने आ विस्तार 181 कपराड़ा विधानसभा मत विस्तार ने अंदर तमाम कार्यकरो, तालुका, जिल्ला पंचायत, ग्राम पंचायतना सरपंच, आगेवानो अने तमाम खास करीने एमने अभिनंदन आपीश के अमारा कपराड़ा विधानसभा मत विस्तारना जे मतदारों छे एमने जे मने जीत अपावी छे हूँ एमने सौथी श्रेय एमने आपीश। ये तो समय अने संजोगे कान पासे गोळी पण आवे, माथानो ऊपरथी गोळी आवी छे। भारतीय जनता पार्टी आजे समग्र देश ने अंदर, विश्व ने अंदर जेमनो डंको वागे छे, विश्व ने अंदर सौथी मोटी पार्टी छे। ए पार्टी ने अंदर हूँ राष्ट्रीय भारतीय राष्ट्रीय कांग्रेस माथी भारतीय जनता पार्टी में जोड़ायो, त्यारबाद समग्र मारा विधानसभा मत विस्तारना जे मतदारों छे ए मतदारों ए मारा ऊपर जे विश्वास मूक्यो छे अने पार्टीए पण मारा ऊपर जे विश्वास मूक्यो छे ए सौनी बधाने अमारी जीत छे। कपराड़ा विधानसभा मत विस्तारनी भौगोलिक जे परिस्थिति छे, वलसाड जिल्लानो एक जेने गिरिमाळा विस्तार कही शकाय, कपराड़ा, वापी अने पारडी त्रणे तालुकानो एक विधानसभा मत विस्तार छे अने एमां पण अर्धो विस्तार पहाड़ी विस्तार छे, गिरिमाळानी गुफा छे। ए विस्तारने अंदर मारे घणु बधुं काम मैं करेलू छे पण घणु बधुं काम करवानुं बाकी पण छे। ए आवता दिवसोमां हूँ सरकार साथे रहीने आवता दिवसोमां जे कंई बाकी काम छे एने पूर्ण करवा माटेनी कोशिश करीश। कपराड़ा विधानसभा मत विस्तारने खास करीने कपराड़ाने अंदर पाणीनी जे समस्या छे, अस्टोल योजना चाली रही छे। सौथी मोटो प्रश्न अमारे ग्राम्य नॉन प्लान प्लान रस्ता छे अने ત્રીજો પ્રશ્ન અત્યારે નેટવર્કનો પ્રશ્ન, નેટવર્કનો પ્રશ્ન સમગ્ર કપરાડા વિસ્તારની અંદર 17-18 જેટલા જિયોના ટાવર બની ગયા છે પણ ઓએફસી કેબલ નાખવાના કારણે એ બાકી છે, લગભગ 15 દિવસ કે મહિના દોઢ મહિનાની અંદર એ પણ કામ પૂર્ણ થશે તો સમગ્ર નેટવર્ક પણ મળી રહેશે અને એમાં
એમાં ખૂટતી કડી જે કંઈ હશે એમાં હું 100% મદદ કરીને હું મહેનત કરીને એને નેટવર્ક અપાવીશ. જ્યારથી 1990થી પોલિટિક્સમાં રાજકારણમાં છું, હું જ્યારે પણ સરપંચની શરૂઆત કરીને સરપંચ, તાલુકા પંચાયત અને વિધાનસભા, હું કોંગ્રેસમાં હતો એ સમય પણ કોઈ પણ ઉમેદવારનું નામ લેતો નહોતો, કારણ કે પાર્ટીના વિરુદ્ધ કંઈ બોલી શકે, વ્યક્તિના વિરુદ્ધ હું આજે પણ નથી, ભવિષ્યમાં પણ હું નથી બોલીશ. એમ તો કોંગ્રેસે ગામે ને ચોરે ને ચોટે બધે જ કીધું કે 8 લાખ કરોડ રૂપિયા લીધા ને એની વાત કરતા જ હતા. એના પાસે બીજો કોઈ મુદ્દો હતો ને, એના પાસે એક જ મુદ્દો હતો, એ વાત કરતા એમાં કોઈ નવાઈની વાત નથી. કપરાડા વિધાનસભા મતવિસ્તારની અંદર આદિવાસીઓએ મને ખૂબ લીડથી જીતાડ્યો, એમાં મારે ખુશ થવાની જરૂર નથી, એમાં મારી જવાબદારી વધી છે અને હું એ જવાબદારી સ્વીકારવા માગું છું. કારણ કે લીડ વધારે મળી તો એનાથી મારે ખુશી લેવાની જરૂર નથી, પણ મારી જવાબદારી વધી છે અને મારા વિસ્તારના જે કંઈ નાના મોટા જે પ્રશ્ન છે એને હલ ખૂબ ટૂંકા ગાળાની અંદર સરકાર પાસે સહકાર લઈને મારે પૂર્ણ કરવાના છે. કપરાડા વિધાનસભા મતવિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અને અમારા સમગ્ર રાષ્ટ્રીય નેતા, રાજ્યના નેતા અને અમારા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ કનુભાઈના અધ્યક્ષતામાં પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહના અધ્યક્ષતામાં અને એમની આગેવાનીમાં આજે ભારતીય જનતા પાર્ટીનો કપરાડા વિધાનસભા મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનો સૂરજ ઉગી રહ્યો છે એવું ચોક્કસ દેખાય. અમે જંગી બહુમતીથી જીતીશું, અમને પૂરેપૂરો વિશ્વાસ છે. આજે દિવાળી પહેલાં ભાજપ છે દિવાળી મનાવશે, અત્યારે તો એવું કહી શકીએ, શરૂઆત થશે 8 વાગે એટલે હું તમને કહીશ. કપરાડા વિધાનસભાની ચૂંટણીનો નિકાલ થયો જાહેર. બીજેપીના જીતુભાઈ ચૌધરીએ 46,605 વોટોથી ભવ્ય જીત હાંસલ કરી છે. કપરાડા વિધાનસભાની ચૂંટણીનો નિકાલ થયો જાહેર. બીજેપીના જીતુભાઈ ચૌધરીએ 46,605 વોટોથી ભવ્ય જીત હાંસલ કરી છે. આજે યોજાનાર મતગણતરીની પ્રક્રિયા સંપન્ન થતાં જ કપરાડામાં બીજેપીનું કમલ ખીલ્યું છે. બીજેપીના ઉમેદવાર જીતુભાઈ ચૌધરીએ 46,605 વોટોથી ભવ્ય જીત હાંસલ કરી છે. સાથે જ એમના સમર્થકો દ્વારા રેલી પણ નીકાળવામાં આવી હતી અને સાથે જ ફટાકડા ફોડીને ઉત્સવ પણ મનાવ્યો હતો. સમાચારોમાં સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો. દમણમાં એકતા ટ્રાવેલ્સના બસમાં લાગી ભીષણ આગ. અને દિવાળીના માહોલમાં ફટાકડાનું વેચાણમાં મંદીનો માહોલ. प्रिय ग्राहक, कार इंजन लेटेक्स आपकी कार की देखभाल करने के लिए यहाँ है. हम आपकी कार को गहरी सफाई देते हैं. हम इंजन से कार्बन निकाल रहे हैं. यदि आप अपनी कार में माइलेज, पिकअप और कंपन की समस्या का सामना कर रहे हैं तो बिना किसी संकोच के हमसे संपर्क करें, अपनी कार की देखभाल प्राप्त करें. अधिक जानकारी के लिए हमसे संपर्क करें. વિરામ બાદ આપનું સ્વાગત છે. સંઘપ્રદેશ દમણમાં બસ ડેપો પાસે એકતા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના બસમાં લાગી ભીષણ આગ.
संघ प्रदेश दमण में बस डेपो पास आवेल एकता टूर्स एंड ट्रेवल्स बस में लागी भीषण आग। संघ प्रदेश दमण बस डेपो पास आवेल एकता टूर्स एंड ट्रेवल्स बस में अचानक आग फाटी निकलता आखी बस आग में बळीने खाक थई गई थी। घटना की जानकारी फायर विभाग ने थता फायर की त्रण गाड़ियों आवीने आग पर काबू मेळव्यो हतो। अग्निशमन विभाग के नियंत्रण कक्ष में करीबन 1:36 या 35 मिनट के आसपास हमारे पास कॉल आई थी कि बस स्टैंड स्थित एकता ट्रैवल्स में फायर हुआ। जैसे हमें सूचना प्राप्त हुई नियंत्रण कक्ष में, वैसे ही हमारी जो फर्स्ट एंड आउट व्हीकल था वो तुरंत ही वहाँ घटनास्थल पर रवाना हो गए। साथ साथ हमें बड़ी दमन के फायर स्टेशन में भी इंफॉर्मेशन दे दी थी और बड़ी दमन की गाड़ी पहले मतलब विद इन द 5 मिनट्स के अंदर में यहाँ घटनास्थल पर पहुँची। जब हमारी गाड़ी घटनास्थल पर पहुँची थी तब तक जो एकता ट्रैवल्स की जो पीछे की जो सीटें थी वो ऑलमोस्ट फायर में इन्वॉल्व। सर क्या लगता है किस कारण से लगी आग? अभी तक कोई ठोस रीजन तो पता नहीं चला है, लेकिन जो उनके जो कंडक्टर से उनसे जो इंफॉर्मेशन प्राप्त हुई है तो वो ऐसा बता रहा था कि आग लगने लगते टाइम वो गाड़ी साफ कर रहा था और कुछ थोड़ा सा ब्लास्ट जैसा हुआ और बीच में और तुरंत ही आग लग गई। उसने प्रयास किया, साथ साथ बगल में जो भारत ट्रैवल थी उनके जो कर्मचारी थे उन्होंने भी प्रयास किया आग बुझाने का, लेकिन सीट में जो फायर हुई थी उनकी इंटेंसिटी अधिक होने की वजह से वो बकेट के पानी से आग बुझा नहीं पाए और तुरंत ही उन लोगों ने फायर डिपार्टमेंट को इन्फॉर्म किया। फायर डिपार्टमेंट आने के बाद जो पीछे वाला जो भाग जल रहा था उनको तुरंत ही बुझा दिया। करीबन 4 व्हीकल्स हमने घटनास्थल पर रवाना किया था तो इस आग में किसी प्रकार की जानहानि या इंजरी नहीं हुई है और जब आग लगी तब जो लोग यहाँ पे मौजूद थे उन लोगों ने सतर्कता बरतते हुए आसपास में जो भी व्हीकल था उसको हटा दिया और जो भी पब्लिक थी उनको हटा दिया ताकि किसी को जान गाड़ी ब्लास्ट से नो तो फटाकड़ा थी तो अभी तक पता नहीं चला है कि ब्लास्ट, क्योंकि जब हमने पूछा था उनको तो गाड़ी के जो सारे जो कांच थे वो बंद थे तो अभी किस तरह किसका ब्लास्ट हुआ या क्या हुआ है वो एग्जैक्ट पता नहीं चल। गाड़ी में किसी प्रकार के कोई सेफ्टी का साधन रखा गया सर? जनरली वो फायर एक्सटिंग्विशर्स रखते हैं, एक या दो फायर एक्सटिंग्विशर्स रखते हैं। इनके अलावा बाकी तो पानी यहाँ अवेलेबल ही था, नज़दीक में अवेलेबल था, लेकिन पानी से जाने का प्रयास भी उन लोगों ने किया लेकिन उनको सीट में जो मटेरियल। दिनांक 8 तारीखे दमण में योजायेल चूंटणी की मतगणतरी काले दिनांक 11 नवम्बर रोज योजाना है, त्यार माटे प्रशासन द्वारा संपूर्ण तैयारी पूर्ण थई छे। दिनांक 8 तारीखे संघ प्रदेश दमण दीव दादरानगर हवेली जिला पंचायत और नगरपालिका की चूंटणी योजाई थी। आने संघ प्रदेशों उम्मीदवारों भावी मतपेटी में बंद थूं। दिनांक 11 तारीखे मतगणतरी की प्रक्रिया मोटी दमण में शुरू थशे, जेनी तैयारी पूरी पाड़वामां आवी छे। સમાચારોમાં ફરી સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો। અને દિવાળીના માહોલમાં ફટાકડાનું વેચાણમાં મંદીનો માહોલ। Thank you.
विराम बाद आपनुं स्वागत छे। દિવાળીના ત્રણ દિવસ બાકી રહ્યા છે ત્યારે પાડી બજારમાં અવનવી વેરાયટીઓ સાથે ફટાકડાનું વેચાણમાં મંદીનો માહોલ। દિવાળીના માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા છે ત્યારે પાડી શહેરના તળાવના પાળ પર આવેલ ફટાકડાના સ્ટોલ પર વેચાણ શરૂ થઈ ગયું છે। કોરોના મહામારીને લઈને બજારમાં હાલ તો મંદીનો માહોલ દેખાઈ રહ્યો છે। બજારમાં અવનવી વેરાયટીઓ સાથે ફટાકડા આવી ચૂક્યા છે, જેમાં નાના બાળકો માટે પોપઅપ, નાગગોળી, બટરફ્લાય, પિસ્તોલ, ચકરી, કોઠી, તનકતારા તેમજ બોમ્બ, ફટાકડા, રોકેટ બજારમાં વેપારીઓ દ્વારા સ્ટોલો લગાવવામાં આવ્યા છે। જો કે હાલમાં જ પારડી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળાત પ્રખંડ દ્વારા પારડીના મામલતદાર એનસી પટેલને પારડી તાલુકામાં ચીનની ચીજ વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે ફટાકડામાં હિન્દુ દેવી દેવતાઓના ફોટોવાળા પણ ફટાકડાનું વેચાણ ન થાય જેની તકેદારી રાખવામાં આવે, જેથી હિન્દુ ધર્મની લાગણી ન દુભાય તે બાબતે ધ્યાનમાં રાખતા દરેક ફટાકડાના સ્ટોલ ઉપર ક્યાંક દેવી દેવતાઓના ફોટોવાળા ફટાકડાનું વેચાણ જોવા મળ્યું ન હતું અને કોઈની લાગણી ન દુભાઈ તેની તકેદારી ફટાકડાના વેપારીઓ રાખી હોવાનું જણાવ્યું હતું। તેમજ ફટાકડાના વેચાણના સ્ટોલ ઉપર આ વર્ષે કોરોના મહામારીના કારણે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે। ગરાકી અત્યારે તો સ્ટાર્ટ થઈ છે, બે દિવસ થયા છે એટલે ગરાકી તો ઓછી છે, પણ લાસ્ટ મતલબ બે ત્રણ દિવસ ગરાકી રહી છે। હવે સરકારશ્રીના આદેશ મુજબ અમે પાલન તો કરતા છે અને મતલબ રાતના 8-10 ફોડવાનું છે એવું મતલબ સરકારશ્રીનો નિયમ છે, તો અમે તે રીતે મતલબ અમે જે ગ્રાહક આવતા તેમને બી સૂચના આપીએ જ છીએ કે ભાઈ તમે સાચવીને બધું કરજો, કોઈ તકલીફ નહીં આવે। એટલે ચાઇનીઝ તો હવે આવતી બધી નથી માર્કેટમાં, અમે લેતા બી નથી, ખાસ કરીને તો પેલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે તે લક્ષ્મી બોમ્બ ને એ બધું આવે છે, પછી અમે રાખ્યું જ નથી આ વર્ષે, તદ્દન તદ્દન અમે બધા મળીને મતલબ રાખ્યું જ નથી આ વખતે, ને અમે ત્યાંથી ખરીદી જ નહીં। આ નિર્ણય કેટલો યોગ્ય છે આ લોકો માટે? હવે એક રીતે મતલબ કોઈ ધર્મ માટે કોઈ તકલીફ થાય એના કરતા રાખવું જ નહીં એમ, કોઈને તકલીફ થાય એને કોઈ મુદ્દો જ આવે, મુદ્દો જ નહીં થાય એમ, અમે રાખતા જ નથી એમ, એટલે મુદ્દો જ નહીં આવે એમ। દિવાળી પર્વ તહેવારને લઈને વલસાડ શહેરમાં વિવિધ પ્રકારની ખરીદી કરવા માટે લોકો આવી રહ્યા હોય છે। હાલમાં ચાલી રહેલી કોરોના જેવી મહામારીને લઈને વહીવટીતંત્ર પણ સજ્જ છે। દિવાળી પર્વ તહેવારને લઈને વલસાડ શહેરમાં વિવિધ પ્રકારની ખરીદી કરવા માટે લોકો આવી રહ્યા હોય હાલમાં ચાલી રહેલી કોરોના જેવી મહામારીને લઈને વહીવટીતંત્ર પણ સજ્જ છે। નગરપાલિકા અને મામલતદાર દ્વારા લોકોને કોરોનાથી બચવા માટે સોશિયલ ડિસ્ટન્સ રાખવા સૂચનાઓ આપવામાં આવી રહી છે। ખાસ કરીને દુકાનદારો અને વેપારીઓને શહેરના વિવિધ વિસ્તારોમાં નગરપાલિકાની એક ટીમ ફરીને માઇક દ્વારા એનાઉન્સ કરી માસ્ક અને સેનિટાઈઝરના ઉપયોગની સૂચનાઓ આપી રહ્યા છે। દુકાનદારોને કહેવામાં આવી રહ્યું છે કે દુકાનમાં આવતા ગ્રાહકોને દુકાનમાં પ્રવેશવા પહેલા હાથમાં સેનિટાઈઝર કરવું, મોઢા પર માસ્ક પહેરવું ફરજિયાત રહેશે અને દુકાનમાં વધુ ભીડ ન કરવું, જે થકી વૈશ્વિક મહામારીથી દિવાળી જેવા પર્વમાં તહેવારમાં વધુ ન ફેલાય અને લોકો આ મહામારીથી બચી શકે તે માટે નગરપાલિકા અને મામલતદાર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે। આજ રોજ અમારા જિલ્લા વહીવટીતંત્ર, મામલતદાર કચેરી અને વલસાડ નગરપાલિકામાં ચીફ ઓફિસરશ્રીને સૂચના આપવામાં આવેલી હતી અને મને સિટી એન્જિનિયર હિતેશભાઈ પટેલ જેણે ટેલિફોન દ્વારા કીધું કે આપણે હાલમાં જે ગીર્દીને એવું બધું ઘણું થતું છે વલસાડમાં, તો આપણે ત્યાં સોશિયલ ડિસ્ટન્સ જાળવી રાખવાનું અને માસ્ક કમ્પલસરી પહેરવાનું છે અને જ્યાં વધારે ભીડ થતી હોય તેમાં વેપારી વર્ગ તથા લારી ગલ્લાવાળાઓએ ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે પડતી ગીર્દી ના થાય એવી કાળજી રાખવી, એવી સૂચના આપવામાં આવેલી છે। લોકોએ માસ્ક કમ્પલસરી પહેરવાનું છે, સોશિયલ ડિસ્ટન્સ રાખવાનું છે, વધારે ભીડવાળી જગ્યા પર વધારે મેળાવડો થતો હોય તે જગ્યા પરથી છૂટા પડી જવાનું રહેશે। અમે દુકાનદારો અને વેપારીઓને એ સૂચના આપવામાં આવે છે કે ભાઈ તમે તમારી દુકાનમાં થોડા થોડા એ લોકોને અંદર બોલાવીને એ લોકોને શોપિંગ કરાવો અને માસ્ક કમ્પલસરી પહેરેલું રાખો અને સોશિયલ ડિસ્ટન્સ અને હાથની સફાઈ પણ રાખવા કહેવામાં આવેલી છે। સમાચાર પૂરા કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર। કપરાડા વિધાનસભાની ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ। બીજેપીના જીતુભાઈ ચૌધરીએ ભવ્ય જીત હાંસલ કરી। દમણમાં એકતા ટ્રાવેલ્સના બસમાં લાગી ભીષણ આગ। અને દિવાળીના માહોલમાં ફટાકડાનું વેચાણમાં મંદીનો માહોલ। તો આ હતા અત્યાર સુધીના સમાચાર, જોતા રહો સિટી ન્યૂઝ, નમસ્કાર।